नमस्कार विद्यार्थी मित्रों, किश्वा करियर एकेडमी गांधीनगर की ऑफिशियल यूट्यूब चैनल पर तमारू हार्दिक स्वागत है। मित्रों, आज आप डेली करंट अफेर्स अंदर 29 जुलाई 2020 अति महत्वपूर्ण करंट अफेर्स की चर्चा करीशू, जे तमने आवनारी गुजरात की तमाम स्पर्धात्मक परीक्षाओं में खूबज उपयोगी निवडशे। तो वीडियो ने शुरुआत थी अंत सुधी जोवानो आग्रह राखजो। जे पण विद्यार्थी मित्रों चैनल पर सौप्रथम वक्त हो, नीचे आपेला रेड बटन ने प्रेस कर चैनल ने सब्सक्राइब करजो, वीडियो ने लाइक और तमारा मित्रों में शेर करजो। आप अमारी टेलिग्राम चैनल किश्वा ऑफिशियल गांधीनगर पर जॉइन थई शको छो, ज्यां तमने दरेक वीडियो ना लिंक ने जे लिंक छे ए त्यां उपलब्ध रहेशे। आ उपरांत जे जीके पॉइंट ऑफ व्यू जे मटीरियल छे ते पण त्यां प्रोवाइड करवामां आवशे। तो किश्वा करियर एकेडमी ऑफिशियल टेलिग्राम चैनल है @KishwaOfficial_Gandhinagar जेने जॉइन कर लेवा विनंती। तो शुरू करिए आज अति महत्वपूर्ण करंट अफेर्स। आज सौ प्रथम प्रश्न है, भारत में राष्ट्रीय स्तर की बीजी प्लाज्मा बैंक कया राज्य में शुरू कराई है? तमिलनाडु, गुजरात, आंध्र प्रदेश के आसाम? तो ताजेतर में तमिलनाडु राज्य की अंदर बीजी नेशनल लेवल ने एक प्लाज्मा बैंक की शुरुआत कर क्या राज्य की अंदर? तो तमिलनाडु राज्य की अंदर आ शुरुआत कर। भारत अंदर सौ प्रथम नवी दिल्ली खाते आनी शुरुआत कर। नवी दिल्ली बाद भारत की अंदर नेशनल कक्षा की एक बीजी प्लाज्मा बैंक 2.3 करोड़ खर्चे तमिलनाडु में शुरू कर, जेने इंडियन काउंसिल ऑफ मेडिकल रिसर्च एट ICMR द्वारा शुरू कर। द्वारा तो ICMR द्वारा आनी शुरुआत कर तमिलनाडु राज्य की अंदर। प्लाज्मा थेरेपी हेठ प्लाज्मा एक COVID-19 प्राप्त थे दर्द पास थी एकत्रित करे, एट जे व्यक्ति ने COVID-19 कोरोना वायरस थो हो दर्द पास लोही में आ प्लाज्मा एकत्रित कर। ते पछी तेने COVID-19 दर्दी जे होय छे जेने COVID-19 थयो होय छे एवा दर्दीओने आ प्लाज्मा चढ़ावामां आवतो होय छे। प्लाज्मा एटले मित्रों मुख्यत्वे जे लोही होय छे तेनी अंदर होय छे अने तेने लोही थी अलग करवामां आवे छे। जे व्यक्ति COVID-19 रिकवर थईने बहार आवी गया होय तेवा व्यक्तिनु ब्लड लई अने तेमांथी प्लाज्मा ने अलग करवामां आवतो होय छे, अने ते मेनली ओरेन्ज कलरनो होय छे एटले केसरी रंगनो प्लाज्मा होय छे जेने लोहीथी अलग करवामां आवतो होय छे। अने जे पण व्यक्ति कोरोना वायरसमांथी स्वस्थ थया होय छे ते स्वस्थ थया पछी 28 दिवस सुधी आनी प्लाज्मा डोनेट करी शके छे। तेनी अंदर वात करवामां आवे तो मित्रों लोहीना जे घटकों छे तेनी अंदर RBC, WBC अने जे प्लेटलेट्स एटले के त्राक कणों, आटला कणों लोहीनी अंदर अवेलेबल होय छे। हवे RBC नी वात करवामां आवे तो तेनुं फूल फॉर्म छे रेड ब्लड कॉर्पस क्लस, अने जे WBC छे तेनुं फूल फॉर्म छे व्हाइट ब्लड कॉर्पस क्लस। अने जे RBC नी वात करवामां आवे तो मित्रों RBC नुं मुख्य कार्य शुं होय छे? तो लोहीनी अंदर ऑक्सिजन नुं वहन करवानुं कार्य जे RBC नुं होय छे। अने जे त्राक कणों होय छे ए शुं होय छे? तो त्राक कणों ए मेनली जे ज्यारे लोही शरीर नी अंदर कोई पण इजा थाय छे अने जे लोही घंटावा माटे जे प्रक्रिया करे छे ए मेनली त्राक कणों द्वारा करवामां आवती होय छे। अने WBC एटले श्वेत कणों, एटले आपणा शरीर नी अंदर जे इम्युनिटी शक्ति एटले रोग प्रतिकारक शक्ति जाळवा माटे आ श्वेत कणों मेनली जवाबदार होय छे। तमिलनाडु राज्य की अंदर शुरू कर, तो मेपनी अंदर तब जी सको आज तमिलनाडु राज्य तेना कया कया राज्यों बॉर्डर शेरिंग करे छे? एक तो आंध्र प्रदेश है, बीजू कर्नाटक है और तीजू है केरल। आ त्रण राज्यों बॉर्डर शेरिंग करते उपरांत पाटनगर है चेन्नई, तो चेन्नई जूनू नाम शू है? तो मद्रास जूनू नाम है। वर्तमान में चीफ मिनिस्टर कोण है? तो E.K. पलानीस्वामी तेना वर्तमान में चीफ मिनिस्टर है। वर्तमान में गवर्नर कोण है? तो बनवारीलाल पुरोहित ए तमिलनाडु गवर्नर है। लोकसभा की 39 सीटों, राज्यसभा की 18 सीटों तमिलनाडु में आई है। हाईकोर्ट कई जगह बेसे है? तो मद्रास हाईकोर्ट जे चेन्नई खाते बेसे है। नेशनल पार्क की अंदर इंदिरा गांधी नेशनल पार्क, मन्नार नेशनल पार्क, मुदुमलाई नेशनल पार्क आटला नेशनल पार्क ते आवेला छे। लोकनृत्य की बात करवामां आवे तो भरतनाट्यम, कोलट्टम, कावड़ी और कूमी आ लोकनृत्य करवामां आवे छे। जेनी अंदर जे भरतनाट्यम छे ए शास्त्रीय नृत्य छे, लोकनृत्य नथी परंतु आपणे नृत्य की अंदर तेनी गणना करी छे। आ उपरांत जो कोलट्टम, कावड़ी और कूमी छे तेना लोकनृत्य छे। सरोवर की बात करवामां आवे तो वीरानम सरोवर, कालीवेली सरोवर और चेम्बरम बक्कम सरोवर ते तमिलनाडु राज्य की अंदर आवेला छे। सिंचाई योजना की बात करवामां आवे तो मैत्तूर परियोजना छे ए तमिलनाडु राज्य की अंदर आवेली छे।
नेक्स्ट क्वेश्चन की बात करिए तो भारतीय रेलवे क्या राज्य में दुनिया की प्रथम डबल कंटेनर इलेक्ट्रिक टनल बनाई है? पंजाब, हरियाणा, गुजरात के केरल? तो इंडियन रेलवे द्वारा हरियाणा राज्य की अंदर दुनिया की प्रथम डबल कंटेनर इलेक्ट्रिक टनल बनावामां आवी छे। क्या राज्य की अंदर? तो हरियाणा राज्य की अंदर आ टनल एक सुरंग बनावामां आवी छे। तो भारतीय रेलवे द्वारा हरियाणा में दुनिया की प्रथम डबल कंटेनर इलेक्ट्रिक टनल बनावामां आवी छे। हरियाणा राज्य की अंदर अरवली पर्वतमाळानी वच्चे रेलवे द्वारा एक भोयरू बनावामां आव्युं छे अने भोयरू एटले के टनल एटले के सुरंग बनावामां आवी छे। तेने कोतरीने 1 किलोमीटर लांबी इलेक्ट्रिफाइड रेलवे टनल बनावामां आवी छे। ईस्टर्न कॉरिडोर की बात करवामां आवे तो पश्चिम बंगाल थी पंजाबना लुधियाना ने आ जोड़शे अने आ जोड़वा दरमियान आ आ जे कॉरिडोर छे तेनी अंदर ज आ एक सुरंग बनावामां आवी छे। अरवल्लीनी जे पर्वतमाला छे तेनी अंदर पर्वतने कोतरी अने 1 किलोमीटर लांबू आ जे इलेक्ट्रिफाई जे रेलवे टनल बनावामां आवी छे। हवे बीजी तरफ वेस्टर्न जे कॉरिडोर छे एटले भारतीय रेलवे द्वारा बे एक कॉरिडोर बनावामां आवे छे, एक ईस्टर्न कॉरिडोर अने एक बीजो वेस्टर्न कॉरिडोर छे। तो वेस्टर्न कॉरिडोर की बात करवामां आवे तो उत्तर प्रदेशना दादरी थी मुंबईना जवाहरलाल नेहरू पोर्ट ने आ जोड़शे। आ बंने कॉरिडोर भारतीय रेलवे द्वारा बनावामां आवे छे। हवे मित्रों हरियाणा की बात छे तो हरियाणानुं जो पाटनगर कयुं छे तो हरियाणानुं पाटनगर छे चंडीगढ़। हरियाणाना मुख्यमंत्री कोण छे? तो मनोहरलाल खट्टर। अने त्यांना वर्तमानमां गवर्नर कोण छे? तो वर्तमानमां हरियाणाना गवर्नर छे सत्यदेव नारायण आर्य, ए त्यांना गवर्नर छे। नेशनल पार्क एक आवेलुं छे मित्रों, वारंवार एक्जाम नी अंदर पूछाय छे, सुल्तानपुर नेशनल पार्क। सुल्तानपुर नेशनल पार्क ए हरियाणा राज्यनी अंदर आवेलुं छे, जे नवी दिल्ली छे त्यांथी 50 किलोमीटर गुड़गांव जे रोड छे त्यां आ सुल्तानपुर नेशनल पार्क आवेलुं छे। आ उपरांत एक बीजू एक स्थळ छे सिंधु सभ्यतानुं, राखीगढ़ी। राखीगढ़ी पण हरियाणा राज्यनी अंदर आवेलुं छे। तो हरियाणामांथी आपणे आटली जीके पॉइंट ऑफ व्यू नॉलेज होवू जरूरी छे। તાજેતરમાં નવા આરોગ્ય સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? લવ અગ્રવાલ, સુશીલ કુમાર, રાજેશ ભૂષણ કે અનિલ જૈન? તો તાજેતરમાં રાજેશ ભૂષણની નવા આરોગ્ય સચિવ એટલે હેલ્થ જે સેક્રેટરી છે તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે। કોની? તો રાજેશ ભૂષણની નિમણૂક કરવામાં આવી છે। તો મિત્રો આગળ ચર્ચા કરીએ તો જે રાજેશ ભૂષણ છે કે તેઓ બિહાર કેડેટના આઈએએસ ઓફિસર છે અને તેમની નવા આરોગ્ય સચિવ તરીકે એટલે કે હેલ્થ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી છે। મિત્રો આ આઈએમપી છે યાદ રાખજો, કારણ કે કોરોના વાયરસનો સમયગાળો ચાલી રહ્યો છે, નિમણૂકની વાત કરવામાં આવે તો આ એક આઈએમપી પ્રશ્ન બની જાય છે। આ વર્ષે એપ્રિલની અંદર તેમણે આરોગ્ય મંત્રાલયની અંદર ઓએસડી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને તેઓ હવે પ્રીતિ સુદાનની જગ્યા લેશે। એટલે વર્તમાનમાં જે પ્રીતિ સુદાન હતા કે આરોગ્ય સચિવ હતા, હવે તેમની જગ્યાએ રાજેશ ભૂષણ છે તેમની નિમણૂક કરવામાં આવી છે। કોવિડ-19 રોગચાળા વચ્ચે આરોગ્ય અને જે કુટુંબ કલ્યાણ મંત્રાલય છે ભારત સરકારનું, તેણે જીવલેણ વાયરસ જે કોરોના વાયરસ છે તેના કારણે તમામ પ્રકારના જે મુદ્દાઓનો સામનો કરવા માટે ભારત સરકારનો સૌથી મહત્વપૂર્ણ એક વિભાગ છે અને તેથી જ તેમના જેવા જે રાજેશ ભૂષણ જેવા અનુભવી જે 1987 એટલે 1987 બેચના જે અધિકારી છે તે પણ ગ્રાઉન્ડ લેવલની સ્થિતિને સંભાળવા માટે કામમાં આવશે। અને જે રાજેશ ભૂષણ છે એ અગાઉ પણ આવી પરિસ્થિતિનો સામનો કરી ચૂક્યા છે, એટલે તેમણે સંભાળી છે આ પરિસ્થિતિ, એટલે તેમનો જે અનુભવ છે એ અત્યારે આ પરિસ્થિતિમાં કોરોના વાયરસની અંદર કામ લાગશે। નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરવામાં આવે તો દર વર્ષે વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 18 નવેમ્બર, 28 જુલાઈ, 25 મે કે 24 એપ્રિલ? તો દર વર્ષે 28 જુલાઈના દિવસે વિશ્વ હેપેટાઇટિસ ડે એટલે કે વર્લ્ડ હેપેટાઇટિસ ડેની સેલિબ્રેશન કરવામાં આવે છે। ક્યારે? 28 જુલાઈના દિવસે આ સેલિબ્રેશન કરવામાં આવે છે। વર્લ્ડ હિપેટાઇટિસ ડે દર વર્ષે 28 જુલાઈ મનાવવામાં આવે છે, તેનો હેતુ જે વાયરલ હિપેટાઇટિસ છે તેના વિશે જાગૃતિ લાવવા અને વિશ્વભરના લોકોને હિપેટાઇટિસને દૂર કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેનો છે। આ દિવસનો હેતુ હિપેટાઇટિસનો જે ભોગ બનેલા લોકો છે તેમને શોધવાનો પણ છે। 2020ની થીમ શું છે આ દિવસની વર્લ્ડ હિપેટાઇટિસ ડેની? તો ફાઇન્ડ ધ મિસિંગ મિલિયન્સ, જે અજાણતા જે લોકો છે કે જેમને હિપેટાઇટિસ થયો છે અને અત્યાર સુધી શોધી શકાયા નથી એ આની થીમ છે। ફાઇન્ડ ધ મિસિંગ મિલિયન્સ, જે લાખો લોકો છે તેમને શોધવાનો આ 2020ની વર્લ્ડ હિપેટાઇટિસ ડેની થીમ છે।
WHO द्वारा એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્લ્ડ હિપેટાઇટિસ ડે વિશ્વ વૈશ્વિક જાગૃતિ અભિયાન તરીકે શરૂ કરાયો હતો. એટલે શરૂઆતમાં એક વૈશ્વિક જાગૃતિ અભિયાન તરીકે શરૂ કરવામાં આવ્યો હતો. તેનો હેતુ સમગ્ર વિશ્વમાં હિપેટાઇટિસને સંપૂર્ણપણે નાબૂદ કરવાનો હતો. 2004ની શરૂઆતમાં યુરોપિયન અને મધ્ય પૂર્વીય જે પ્રદેશો છે ત્યાંના દર્દીઓના જે જૂથો છે તેમને આંતરરાષ્ટ્રીય હિપેટાઇટિસ સી જાગૃતિ દિવસ તરીકે મનાવતા હતા. એટલે 2004ની અંદર આ જે છે એ જે યુરોપ અને જે મધ્ય પૂર્વ જે દેશો છે તે આંતરરાષ્ટ્રીય હિપેટાઇટિસ સી જાગૃતિ દિવસ તરીકે મનાવતા હતા. વર્લ્ડ હિપેટાઇટિસ એલાયન્સ એટલે કે WHA દ્વારા 19 મે 2008માં પ્રથમ વર્લ્ડ હિપેટાઇટિસ ડે તરીકે ઘોષણા કરવામાં આવી હતી, જેને પાછળથી વર્લ્ડ હેલ્થ એસેમ્બલી એટલે કે WHO દ્વારા મે 2010માં બદલીને 28 જુલાઈ કરવામાં આવી હતી. એટલે શરૂઆતમાં 19 મે નક્કી કરવામાં આવી હતી અને પાછળથી જે WHOની જે એસેમ્બલી છે વર્લ્ડ હેલ્થ એસેમ્બલી તેના દ્વારા 28 જુલાઈના દિવસે તેને મનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. તેનો હેતુ હિપેટાઇટિસ વિશે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરની જાગૃતિ ફેલાવવાનો છે. 28 જુલાઈનો દિવસ શા માટે પસંદ કરવામાં આવ્યો છે? તો 28 જુલાઈના દિવસે નોબેલ વિજેતા જે છે બાર્થ સેમ્યુઅલ બ્લગ્રમ તેમના જન્મદિવસ પર તેમને સન્માનિત કરવા માટે પસંદ કરવામાં આવ્યો હતો, જેમણે હિપેટાઇટિસ બીના વાયરસની શોધ કરી હતી. કોના નામ ઉપરથી? તો બાર્થ સેમ્યુઅલ બ્લમબર્ગ તેમના નામ ઉપરથી, કારણ કે તેમણે હિપેટાઇટિસ બી છે તેના વાયરસની રસી શોધી હતી, તે વાયરસની શોધ કરી હતી, તે માટે 28 જુલાઈના દિવસે આને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ક્યારથી? તો 2010થી આની ઉજવણી કરવામાં આવે છે. હવે મિત્રો, હિપેટાઇટિસની વાત કરવામાં આવે તો હિપેટાઇટિસ એક લીવરની બીમારી છે, એટલે કે યકૃતની બીમારી છે અને આ છે એ ચેપના કારણે થાય છે. આ વાયરલ જે છે એ ચેપના કારણે થાય છે અને ઓટો ઇમ્યુન હિપેટાઇટિસ એ એક રોગ છે. એટલે આ એક રોગનું નામ છે ઓટો ઇમ્યુન હિપેટાઇટિસ. એ હિપેટાઇટિસનો એક પ્રકાર છે જે શરીરની અંદર પેશીઓમાં એન્ટીબોડીઝ વિકસાવે છે ત્યારે થાય છે. એટલે પેશીઓ જ્યારે એન્ટીબોડીઝ વિકસાવે છે ત્યારે આ હિપેટાઇટિસ રોગ થાય છે અને એક ચેપના કારણે થતો રોગ છે. કયા રોગ કયા અંગ સાથે સંકળાયેલું છે? તો લીવર સાથે સંકળાયેલું છે આ રોગ. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ દ્વારા CAGના કાર્યાલયમાં કોની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? અબ્દુલ કલામ, મહાત્મા ગાંધી, ડૉક્ટર BR આંબેડકર કે રાજેન્દ્ર પ્રસાદ? તો ભારતના જે ઉપરાષ્ટ્રપતિ છે વાઇસ પ્રેસિડેન્ટ એમ વેંકૈયા નાયડુ દ્વારા CAGના કાર્યાલયની અંદર ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. વાઇસ પ્રેસિડેન્ટ વેંકૈયા નાયડુ દ્વારા CAG એટલે કે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કમ્પ્યુટરલ એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયાની ઓફિસની અંદર ડૉક્ટર BR આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ કહ્યું હતું કે આ અનાવરણ કરતી વખતે તેમણે કહ્યું હતું કે કંટ્રોલર અને ઓડિટર જનરલ એક મજબૂત અને વિશ્વસનીય સંસ્થા છે અને આનો શ્રેય બંધારણના ઘડવૈયાઓ અને ખાસ કરીને BR આંબેડકરને જવો જોઈએ. અને બાબા સાહેબ આંબેડકરે CAGને માટે એવું કહ્યું હતું કે ભારતના બંધારણમાં સૌથી અગત્યનો અધિકારી રહેશે CAG. એ કોના દ્વારા કહેવામાં આવ્યું હતું? તો બાબા સાહેબ આંબેડકર દ્વારા આ કહેવામાં આવ્યું હતું. હવે મિત્રો, CAGની વાત કરવામાં આવે તો મહાલેખા અને નિયંત્રક અધિકારી એટલે કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા ભારતના બંધારણની અંદર અનુચ્છેદ 148ની અંદર તેની જોગવાઈ કરવામાં આવી છે. નિમણૂક તેની કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ તેની નિમણૂક કરે છે. અને તેનો કાર્યકાળ કેટલો છે? તો 65 વર્ષની ઉંમર પહેલાં અને 6 વર્ષ સુધી આ તેનો કાર્યકાળ રહે છે CAGનો. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો કયું રેલવે ડિવિઝન બેગેજ સેનેટાઇઝ એન્ડ રેપિંગનો એક અનોખો કોન્સેપ્ટ લાવ્યું છે? જબલપુર, અમદાવાદ, ધનબાદ કે ઝાંસી? તો અમદાવાદ રેલવે ડિવિઝન દ્વારા એક બેગેજ સેનેટાઇઝ હેન્ડ રેપિંગનો એક અનોખો કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે. કયા? તો અમદાવાદ રેલવે ડિવિઝન દ્વારા આ કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે. અમદાવાદ રેલવે ડિવિઝને બેગેજ સેનેટાઇઝેશનનો એક અનોખો કોન્સેપ્ટ સફળતાપૂર્વક રજૂ કર્યો છે. ગુજરાતની અંદર અમદાવાદ રેલવે ડિવિઝને સફળતાપૂર્વક અમદાવાદ રેલવે સ્ટેશન પર બેગેજ સેનેટાઇઝેશન અને રેપિંગની જે અનોખો કોન્સેપ્ટ સફળતાપૂર્વક રજૂ કરવામાં આવ્યો છે. ભારતીય રેલવેમાં આ પ્રકારની પ્રથમ પહેલ છે, જે અનલોક 1 પછી પરિવહન અને મુસાફરી સેવાઓની ગતિને ધ્યાનમાં લેતા રોગચાળા વચ્ચે સલામત મુસાફરીની ખાતરી કરવા માટે ડિવિઝન દ્વારા બેગેજ સેનેટાઇઝેશન અને
रेपिंग मशीन लईने आवी छे। एटले ज्यारे लॉकडाउन पूरू थया पछी अनलॉक शुरू करवामां आव्युं अने त्यारे ट्रांसपोर्ट जे ट्रांसपोर्टेशन जे मुसाफरी शुरू करवामां आवी अने तेनी सेवाओने लगते सेवाओने ध्यानमां राखीने जे रोगचाळा अंतर्गत जे मुसाफरोनी सलामती रहे ते माटे आ एक जे सेनेटाइजेशन माटे एक मशीन लावामां आव्युं छे। बेगेज सैनिटाइजर्स और रेपिंग मशीन है ये अल्ट्रावायोलेट रेडिएशन उपयोग कर सामान्य 360 डिग्री सैनिटेशन की खातरी आपे। एटले सामान कोईपण व्यक्ति जारे रेलवे में बैसे मुसाफरी करे छे तो सौ प्रथम तेनु आ मशीन में सैनिटाइज करवामां आवशे। एटले जे रेलवे में बेसता पहला मुसाफरी करता पहला संपूर्णपणे सामाननी 360 डिग्री एटले संपूर्ण तेनु सैनिटाइजेशन आ मशीन द्वारा एटले अल्ट्रावायोलेट रेडिएशन उपयोग करीने करवामां आवशे। मशीने कोना द्वारा तो एक खानगी एंटरप्राइज द्वारा स्थापित करवामां आवी छे। सामान में राखेला टिफिन शाकभाजी खोराक अथवा पानी पर आ यूवी किरण छे तेनी कोई हानिकारक असरो थती नथी। एटले सामान जो तमे मुसाफरी करो छो अने तमारा सामाननी अंदर टिफिन छे खोराक छे शाकभाजी छे आ उपरांत पानी छे आ छे तो आ किरणनी कोईपण हानिकारक असरो आनी उपर थती नथी। नेक्स्ट क्वेश्चन की बात करिए तो पुनर्गठित प्रधानमंत्री आवास योजना ग्रामीण एटले PMAYG अंतर्गत मकान बनावाना काम ने पूर्ण करवानो एवरेज समय 314 दिवस थी घटाड़ीने केटलो करवामां आव्यो छे 250 114 220 के 290 दिवस। तो जे प्रधानमंत्री आवास योजना छे ग्रामीण ते अंतर्गत काम पूर्ण करवानो समय 314 दिवस थी घटाड़ीने 114 दिवस करवामां आव्यो छे। केटलो 114 दिवस એટલે 200 દિવસ ઘટાડી દીધા છે અને બસ 114 દિવસની અંદર કોઈ પણ જ્યારે તમારું મકાન મંજૂર થાય છે તો 114 દિવસની અંદર પૂર્ણ કરવાનું રહેશે। પુનર્ગઠિત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે ગ્રામીણ તે અંતર્ગત બાંધવામાં આવતા મકાનોનો સરેરાશ પૂર્ણ સમય અગાઉના 314 થી ઘટાડીને 114 દિવસ કરવામાં આવ્યું છે। 2016ની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલી આ ગ્રામીણ યોજનાનો ઉદ્દેશ 2022 સુધી માં 2.95 કરોડ મકાનો બનાવવાનું અને બધા માટે હાઉસિંગ પ્રાપ્ત કરવાનું છે। એટલે ભારતના દરેક પરિવાર જોડે મકાન હોય એ લક્ષ્ય છે 2022 સુધીમાં પૂર્ણ કરવાનું। એટલે 3 કરોડ જે મકાનો છે એ પૂર્ણ કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે। તો ગ્રામીણ જે ગ્રામીણ આવાસ જે મંત્રાલય છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે લેવામાં આવેલા પગલાંથી આ જે ડિસિઝન લેવામાં આવ્યું છે તેના કારણે મકાનો બાંધવા માટેનો જે સમય છે અને ગતિ છે તેમાં વધારો થશે। પરિણામે આ યોજના હેઠળ જે મકાનો ધરાવતા 1.1 કરોડ મકાનો છે જે જમીન વિહોણા જે લાભાર્થીઓ છે તેમના માટે પૂર્ણ થશે। ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા 2014થી ઇન્દિરા આવાસ યોજના છે તે અંતર્ગત આશરે 72 લાખ મકાનોનું નિર્માણ પૂર્ણ કરી દીધું છે અને ગરીબોને માત્ર મકાન મળતું નથી આ ઉપરાંત મનરેગા યોજના હેઠળ 90 થી 95 દિવસ સુધીનું તેમને કામ પણ મળી રહેશે। હવે મિત્રો પ્રધાનમંત્રી આવાસ જે યોજના છે ગ્રામીણ તે અગાઉ ઇન્દિરા આવાસ યોજના એક તરીકે ઓળખાતી હતી અને એ એક સમાજ કલ્યાણ કાર્યક્રમ છે સામાજિક કલ્યાણ કાર્યક્રમ છે અને જે ભારતના ગ્રામીણ ગરીબોને રહેઠાણ પૂરા પાડવા માટે ભારત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે। શહેરી ગરીબ લોકો માટે સમાન યોજના એટલે ગ્રામીણ આવાસ યોજના એ શહેરી 2015-2022 સુધીમાં હાઉસિંગ ફોર ઓલ તરીકે શરૂ કરવામાં આવી હતી। ઇન્દિરા આવાસ યોજના ભારતના તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધી દ્વારા 1985ની અંદર શરૂ કરવામાં આવી હતી જેનું નિર્માણ કરવાના ગ્રામ વિકાસ મંત્રાલય દ્વારા મુખ્ય કાર્યક્રમોમાંથી એક છે। એટલે આ કોના હસ્તક છે તો ગ્રામીણ વિકાસ જે મંત્રાલય છે ભારત સરકારનું તેના દ્વારા રાજીવ ગાંધી દ્વારા 1985ની અંદર તેની શરૂઆત કરવામાં આવી હતી। અગાઉ તે ઇન્દિરા આવાસ યોજના તરીકે ઓળખાતી હતી 2014માં તેનું નામ કરીને પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના ગ્રામીણ અને શહેરી આ બંને અલગ અલગ યોજનાઓ અત્યારે ડિવિઝનમાં ચાલે છે એટલે શહેર માટે અલગ યોજના બનાવવામાં આવી છે અને ગ્રામીણ માટે અલગ યોજના બનાવી છે અને 2022 સુધી ભારતની અંદર પ્રત્યેક પરિવાર પાસે પોતાનું ઘર પાકું હોય તે માટે સરકારનો એક મહત્વાકાંક્ષી આ કાર્યક્રમ શરૂ છે અને હવે 314 દિવસથી ઘટાડીને 114 દિવસ કરવામાં આવે છે જેથી જે તે વ્યક્તિનું મકાન જલ્દી પૂરું થશે અને આ ઉપરાંત તેમને રોજગારી પણ મળી રહેશે। અને ભારતની અંદર ગ્રામીણ વિકાસ મંત્રી કોણ છે ભારત સરકારના કેબિનેટ કક્ષાના તો નરેન્દ્રસિંહ તોમર કે જેઓ ભારત સરકારની અંદર કેબિનેટ કક્ષાના ગ્રામીણ વિકાસ
मिनिस्टर छे। नेक्स्ट क्वेश्चन की बात करिए तो क्या राज्य में गटर मेन होल की सफाई करवा माटे रोबोट बेंडिकूट मुकवामां आव्यो छे, आसाम, केरल, गोवा के नवी दिल्ली? तो आसाम राज्य की अंदर गटर मेन होल की सफाई करवा माटे एक रोबोट मुकवामां आव्यो छे जेनुं नाम छे बेंडिकूट। आ रोबोटनुं नाम याद रखजो, बेंडिकूट नाम छे। अने आसाम राज्य की अंदर गटर की सफाई करवा माटे आ एक रोबोट मुकवामां आव्यो छे। तो आसाम राज्य की अंदर गटर मेन होल की सफाई करवा माटे रोबोट मुकवामां आव्यो छे जेनुं नाम छे बेंडिकूट। गुवाहाटी जे नगरपालिका छे, गुवाहाटी विकास विभाग द्वारा सफाई गटरों माटे ओछामां ओछी मानव भागीदारी सुनिश्चित करवा माटे प्रथम मेन होल क्लीनिंग रोबोट बेंडिकूटनुं उद्घाटन करवामां आव्युं छे। कोना द्वारा? तो गुवाहाटी विकास विभाग द्वारा आने उद्घाटन करवामां आव्युं छे। गुवाहाटी एक गटर मेन होल लाइन की सफाई माटे रोबोट मेळवनारुं समग्र पूर्वोत्तरनुं प्रथम शहर छे। एटले समग्र पूर्वोत्तरना जे राज्यों छे, सात राज्यों, तेमां पूर्वोत्तरनुं प्रथम जेवुं शहर छे कि जे गटरनी सफाई माटे एक रोबोटने राखवामां आव्युं छे। आप अगाउ बात करवामां आवे तो हरियाणानुं गुरुग्राम छे, तमिलनाडुनुं कोइम्बतूर छे, आनी अंदर पण रोबोट मुकवामां आव्या हता मेन होल्सने साफ करवा माटे। અને તેની અંદર નવીન ટેકનિકનો ઉપયોગ કરી અને ત્યારબાદ ગુવાહાટી છે એ દેશનું ત્રીજું શહેર બન્યું છે। ગુરુગ્રામ, કોઇમ્બતુર અને ત્યારબાદ ગુવાહાટી દેશનું ત્રીજું શહેર બન્યું છે કે જે ગટરની સફાઈ કરવા માટે એક રોબોટને ઇન્સ્ટોલ કર્યો હોય। તો બેન્ડિકૂટ રોબોટ વિશે ચર્ચા કરીએ તો મિત્રો, ગુવાહાટી નગરપાલિકા દ્વારા સ્વચાલિત એટલે ઓટોમેટિક ગટર સફાઈ રોબોટની એક ખરીદી કરવામાં આવી છે। તો આ કોના દ્વારા બનાવવામાં આવે છે? તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ભંડોળ પૂરું પાડતી ઘન રોબોટિક્સ નામની એક સંસ્થા છે, એક સ્ટાર્ટઅપ ઇન્ડિયાની કંપની છે, તેના દ્વારા મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ અંતર્ગત આ બેન્ડિકૂટ રોબોટ વિકસિત કરવામાં આવ્યો છે અને દુનિયાનો પ્રથમ એવો રોબોટ છે કે જે ગટરનો જે મેન હોલ છે તેની સફાઈ કરવા માટે કામમાં આવશે। તો ગુવાહાટી તમારે યાદ રાખવાનું છે, અગાઉ તમારે ગુરુગ્રામ એટલે ગુરુગાંવ છે, આ ઉપરાંત કોઇમ્બતુર, આ બંને સિટીની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે। થર્ડ નંબરનું છે ગુવાહાટી જે અસમ રાજ્યની અંદર આવેલું છે અને પૂર્વોત્તરનું પ્રથમ શહેર છે કે જેની અંદર આ બેન્ડિકૂટ રોબોટ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો હોય। હવે મિત્રો, અસમની વાત કરવામાં આવે તો મેપની અંદર તમે જોઈ શકો છો આ છે અસમ, પૂર્વોત્તર એટલે નોર્થ ઇસ્ટના જે રાજ્યો છે ઉત્તર પૂર્વના તેમાં સૌથી મોટું રાજ્ય છે અસમ। તેની અંદર વાત કરવામાં આવે તો કયા કયા રાજ્યો બોર્ડર શેરિંગ કરે છે તો યાદ રાખવાનું છે પશ્ચિમ બંગાળ છે, આ ઉપરાંત છે અરુણાચલ પ્રદેશ છે, મિઝોરમ છે, નાગાલેન્ડ છે, મણિપુર છે, ત્રિપુરા, આ બધા જ રાજ્યો છે એ તેને બોર્ડર શેર કરે છે। પાટનગર છે ત્યાંનું, બિસનગર, દિસપુર ત્યાંનું, ત્યાંના મુખ્યમંત્રી છે સર્વાનંદ સોનોવાલ, ગવર્નર એટલે કે રાજ્યપાલ છે જગદીશ મુખી। હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો ગુવાહાટી ખાતે તેની હાઈકોર્ટ બેસે છે। લોકસભાની 14 સીટો, રાજ્યસભાની 7 સીટો આવેલી છે। નેશનલ પાર્ક કયા આવેલા છે? તો કાજીરંગા નેશનલ પાર્ક અને માનસ નેશનલ પાર્ક આ આસામ રાજ્યના પ્રખ્યાત છે। મિત્રો, કાજીરંગા નેશનલ પાર્ક પરથી તમારે યાદ રાખવાનું છે આ કાજીરંગા નેશનલ પાર્ક શા માટે પ્રખ્યાત છે? તો એક સિંગી ગેંડા માટે, એક સિંગી ગેંડા પરથી યાદ રાખવાનું છે તમારે। એક સિંગી ગેંડો આસામ ઉપરાંત કયા રાજ્યની અંદર જોવા મળે છે? તો પશ્ચિમ બંગાળ રાજ્યની અંદર એક સિંગી ગેંડો ભારતની અંદર જોવા મળે છે। નૃત્યની અંદર બિહુ નૃત્ય અને સતરિયા નૃત્ય, આ નૃત્ય ત્યાં કરવામાં આવે છે। બિહુ નૃત્ય વારંવાર એક્ઝામની અંદર પૂછવામાં આવતું હોય છે એટલે બિહુ તમારે આસામની અંદર યાદ રાખવાનું છે। તો આઈ હોપ મિત્રો તમને વિડીયો ગમ્યો હશે, જો વિડીયો ગમ્યો હોય તો કિશ્વા કરિયર એકેડેમીની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક અને તમારા મિત્રોમાં વોટ્સએપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો જેથી તેમને પણ આ વિડીયોનો લાભ મળી શકે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જય હિન્દ, જય ભારત।